मत कर रमना रे यारा, ढिंगली से मत कर रमना, अरे ढिंगली से मत कर रमना रे यारा, ढिंगली ढिंगला मत रमना। कोई संत देख के नमना, कोई साधु देख के नमना, अरे ढिंगली से मत कर रमना रे यारा, ढिंगली से मत कर रमना, मत कर रमना रे यारा, ढिंगली से मत कर रमना। आ शब्दों कबीर साहब ना से आ जगत ना जेटला अज्ञान दिशा में वर्ते से ने एने कबीर साहब शिखामण आपे से। एम कहे छे के हे जीव, तू जीव भाव में वर्तन करनारा, हे जीव तमे जे रमत रमी रह्या छो ने ए रमत ढींगला ढींगली जेवी छे। कारण के तमे जे तमारा जीवन में क्रिया करो छो ये एक प्रकार की रमत से। कारण के कोई जगह डाकड़ा हो आपड़े जेने पूछी आ हेना डाकड़ा मांड्या तो ये एम कहे छे कि माताजी नो हवेत से। तो आपड़े पूछी के हवेत केम, तो ये कहे कि माताजी जोग मां से। एटले हवे जोगनो अर्थ तो समझता नहीं, जो माताजी जोग में हो तो हारा में हारू कहवाय, जो विजोग में हो तो जोग में लावा माटे मेहनत करवी पड़े। आ तो जोग में तो से जोग में एटले साथ में, एने जोग में कहवाय, पण समझाय नहीं। अने आ सोखी रमत आपने देखाय से, कारण धूणता हो त्यारे एने कहे के हूँ माताजी छू। बीजू आपणे दरेक भगवानना दरेक आपणे उसवो उजवीए छीए, जलम कराईए छीए, तो कबीर साहेब कहे छे के हे जीव, कोई संतने शरणे जतो रहे, कोई साधु ने संग करी ले, आवी ढींगली ढींगला ने रमत मूकी दे। हे मारा मित्रों, हे मारा यार, एटले कीधु हे यारा, ढींगली से मत कर रमना, हे मारा मित्र, हे मारा यार, सत्य वस्तु से एने समझी जा, तारा जीवन ने बर्बाद करमा, आ जगत में सत्य शू से एनो सार कोई संत ने शरणे जाइने जाणी ले। तारा कोल ने तो याद कर, नव नव मास उदर मा राखो प्रभु पद मांगी समणा, नव नव मास उदर मा राखो प्रभु पासे मांगी समणा, नव नव मास उदर मा राखो प्रभु पद मांगी समणा, प्रभु पद मांगी समणा। मत कर रमणा, कोई संत देख के न
ढिंगली ज मत कर रमणा, ढिंगली ढिंगला मत रमणा रे यारा, ढिंगली ज मत कर रमणा। तो ये अभागी जीव ते परमात्मा साथे केटलो दगो कर्यो छे, तो दगो कोई नो हगो नथी अने तारो पण दगो हगो नहीं बने। तो ये जीव जारे माताना उदर मा नौ महीना ऊंधे मस्तके लटकतो अने अतिशय कष्ट सहन करतो, अने ई कष्ट जारे सहन न थातु त्यारे रुदन करी करीने परमात्मा ने पोकार पाड़तो के परमात्मा आमाथी बसावो, त्यारे परमात्मा ने दया आवी, कारण के परमात्मा से अति दयालु से। इने विचार आव्यो के आ जीव ने हवे छूटो करी दो, त्यारे जीव ने परमात्मा ए पूछ्यु तूने छूटो तो करू पण बार जाइने तू मने भूली तो नहीं जाने। त्यारे जीव भगवान ने कॉल आपे अने कहे छे के हूँ एक घड़िए पण तमने नहीं भूलू, आवो कॉल करीने आपणे आव्या छी। तो आ भगवान साथे दगो नहीं, तो ये तूने नक्की नड़शे पासी जलम मरण ने सजा भोगवी पड़शे। जो आ सजा माथी बसू होय तो कोई एवा महापुरुष ने संत ने शरणे जतो रहे, अने कोई संत साथे संग करी ले। सत्संग करवो तो आवो कॉल दीधो તોય પણ તુને તારા કુટુંબ કબીલાએ આ મોહમાં ફસાવી લીધો અને તું ફસાઈ જો તારા કુટુંબ કબીલામાં, કારણ કે તને કુટુંબ વાલું લાગ્યું અને ભગવાનને તું ભૂલી જો, માટે હજી સમય છે તારા હાથમાં, હજી સમય છે। અને આ માનવ જલમ સિવાય બીજા કોઈ જન્મમાં આવી વ્યવસ્થા નથી, અને અમુક વ્યક્તિ આવી વાત કરીને ત્યારે ઠઠ્ઠા મસ્કરીમાં આવું બોલતા પણ હોય છે કે ભગવાનને યાદ કરીએ કે ન કરીએ, નવ મહિને જલમ કરાવી જ દે, પણ હવે આવા મૂર્ખાને કેમ સમજાવવા। હવે એને ખબર છે કે ભગવાન સર્વસત્તાધીશ છે, જલમ તો આપી દે પણ તરત મૃત્યુ પણ આપી દે, તો પાછું એનું એ દુઃખ તો આવીને ઊભું રહેશે, માટે સમજવાની જરૂર છે। ડાબી સલે તો ઇંગલા કહીએ, જમણી સલે તો પિંગલા, ડાબી સલે તો चले सो इंगला कहिए, जमनी चले सो पिंगला,
જ્યારે જીવના જીવને આ જિજ્ઞાસા જાગે ને ત્યારે એ સત્ય સમજવા માટે કોશિશ કરે છે. જો જ્ઞાનને માર્ગે ચડે ને તો શાસ્ત્રનો અભ્યાસ કરે, ઉપાસનાને માર્ગે જો ચડે ને તો જપ તપ અને માળા એવું કરે, અને કર્મને માર્ગે જો ચડે ને તો ધ્યાન કરે. તો આ ધ્યાનમાં ઈંગલા પિંગલા એનો અનુભવ કરે, અને ઈંગલા પિંગલા બેને એક સાથે રાખવાનો પ્રયોગ કરે અને એ સૂક્ષ્મના નાડી બનાવે. આવી સૂક્ષ્મના નાડીમાં એ પોતે સ્થિતિ રાખે છે, આવી ક્રિયા કરે છે. બુઢો થયો સત્સંગ ન સમજો પસ્તાવા લાગ્યો હમણાં, પસ્તાવા લાગ્યો હમણાં. બુઢો થયો પણ સત્સંગ ન સમજો પસ્તાવા લાગ્યો હમણાં, બુઢો થયો સત્સંગ ન સમજો પસ્તાવા લાગ્યો હમણાં. તો મહાપુરુષો એવું કહે છે કે હે જીવડા, તે આખું જીવન ભૌતિક સુખમાં વિતાવી દીધું પણ તને સુખની પ્રાપ્તિ તો ન થઈ, અને તારો અંત સમય આવ્યો ત્યારે તને અતિ પસ્તાવો થયો, ત્યારે તો પસ્તાવા લાગ્યો, પણ પછી શું કામનું? એક જગ્યાએ બેસીને ભગવાનની માળા ન ફેરવી શકાય, ચાલીને મંદિરે ન જઈ શકાય, વ્યવહાર હાથમાં ન હોય, દાન ન કરી શકાય, ત્યારે અતિ પસ્તાવો થાય છે. કારણ તે તારી યુવાનીમાં ધ્યાન જ ન આપ્યું, એટલે કે જાગીને ન જોયું કે મારું જીવન જે હું જીવું છું એ હાસું જીવશું કે જીવું કે ખોટું, એ પહેલાં ન જોયું. ને હવે કદાચ તું ગમે તેટલા રમણા કૂદતો હોય શું કાંઈ ફેર નહીં પડે, અને તું 86માં જવાનો છે. કહે કબીરા સુમોર સંતુ સંત ચરણ મેં નમણા, કહે કબીરા સુમોર સંતો સંત ચરણ મેં નમણા. અમર સતુર હશે ડિંગલી મત કર રમણા રે યારા ડિંગ.
મત કર રમણા ઢીંગલા ઢીંગલી મત રમણા રે યારા ઢીંગલા ઢીંગલી મત રમણા પણ આવી વાતો છે ને એ કોણ સમજે તો કબીર કહે છે કે સતુર વ્યક્તિ છે ને એ સમજી જાય તો સતુર એને જ કહેવાય કે ના જીવનમાં વિવેક હોય જેના જીવનમાં વિવેક હોય ને એને સતુર કહેવાય છે અને આવા સતુર વ્યક્તિ છે ને એ સમજી જાય છે અને એ પોતે પોતાના પદને પામી જાય છે અને બીજા અવિવેકી જે હશે ને એ પોતાના રમણા કૂટશે એટલે દુઃખ ભોગવશે તો કબીર સાહેબ કહે છે કે હે સંતો સાંભળો જે સંત છે ને એ સદગુરુ છે એના શરણમાં જઈને નમો તો નમો એટલે નમ્યા કોને કહેવાય કોણ નમે સંતના શરણમાં જઈને નમે કોણ કે જેના જીવનમાં અહંકાર ન હોય ને એ અહંકાર છે ને એ કોઈને નમવા નથી દેતો તો સંત કબીર કહે છે કોઈ સંત શરણે જઈને નમી જાઓ તો તમારા જીવનનો ઉદ્ધાર થઈ જાય સદગુરુ ભગવાનની જય